કેમ છો મિત્રો? આજે આપણે બનાવીશું કાકડી અને કાચી કેરીનું રિફ્રેશિંગ ડ્રિંક. ઉનાળાની ગરમીમાં ઠંડકની સાથે રિફ્રેશ કરતું આ ડ્રિંક ઘરે બનાવવું એકદમ સહેલું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા સમારેલી કાકડી, ત્યારબાદ સમારેલી કાચી કેરી, ત્યારબાદ ફુદીનાના પાન, ત્યારબાદ આદુના ટુકડા, ત્યારબાદ લીંબુનો રસ, ત્યારબાદ મરી પાવડર, સંચળ, મીઠું અને ખાંડ લઈશું. હવે એક મિક્સર જારની અંદર સમારેલી કાકડી એડ કરીશું. ત્યારબાદ સમારેલી કાચી કેરી એડ કરીશું. ત્યારબાદ 2 થી 3 આદુના ટુકડા એડ કરીશું. પછી ફુદીનાના પાન એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. 2 ટેબલસ્પૂન ખાંડ એડ કરીશું. ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. પછી 1 ટેબલસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું સંચળ એડ કરીશું. અડધા ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરીશું. હવે આ તૈયાર કરેલા મિશ્રણને ગ્રાઇન્ડ કરી લઈએ. તો મિત્રો, મિશ્રણ છે તે રેડી છે. હવે તેને સ્ટેનરની મદદથી આ રીતે ગાળી લઈએ. હવે આપણે થોડા પ્રમાણમાં ઠંડુ પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો, ડ્રિંક સરખી રીતે ગળાઈ ગયું છે. હવે એક ગ્લાસમાં 4 થી 5 બરફના ક્યુબ્સ એડ કરીશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલ ડ્રિંક એડ કરીશું. ગાર્નિશિંગ માટે ફુદીનાના પાન ઉપર મૂકીશું. તો તૈયાર છે મિત્રો કાકડી અને કાચી કેરીનું રિફ્રેશિંગ ડ્રિંક. આ ડ્રિંક તમને કેવું લાગ્યું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.